पाटण क्राइम ब्रांच हाईवे पर लूट चोरी ने हत्या करती खूंखार गैंग झड़पी लीधी छे। घातक हथियारों ने लाखों रुपया की रोकड़ साथ डफेर गैंग झड़पाता लूट चोरी ने हत्या ना 30 થી વધુ ગુનાના બે ઉકેલ્યા છે। ઉત્તર ગુજરાતમાં જીવલેણ અને ઘાતક ગુનાઓ અંજામ આપતી ગેંગને પાટણ ક્રાઇમ બ્રાન્ચ પોલીસે ઝડપી લીધી। હાઈવે પર લૂંટ ઘાટ ચોરી અને હત્યા કરતી ડરેફ ગેંગને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી। અનકન્ડિશન ગુના ભેદ ઉકેલવા હાઈવે પર પેટ્રોલિંગ દરમિયાન ક્રાઇમ બ્રાન્ચને હાથ લાગ્યા ત્રણ ઇસમો, જે ઇસમો અન્ય કોઈ નહીં પરંતુ ઉત્તર ગુજરાતમાં લૂંટ અને ધાડ સહિત હત્યાના ગુનાને અંજામ આપી ચૂકેલા ડફેર ગેંગ હતી। ક્રાઇમ બ્રાન્ચ પોલીસની ટીમે આ ગેંગને ઓળખતા ડફેર ગેંગના ત્રણ સાગીરીતો ભાગવવાની ફિકિર કરવા લાગ્યા અને ઝડપાઈ ગયા ક્રાઇમ બ્રાન્ચના હાથે। ઝડપાયેલ ગેંગની પૂછપરછ શરૂ કરવામાં આવતા ખુલ્યા લૂંટ ઘાટ ચોરીના ગુનાના ભેદ, જેને લઈ પાટણ ક્રાઇમ બ્રાન્ચ ચોંકી ઉઠી। વધુ સઘન પૂછપરછ પણ કરાઈ આ ડફેર ગેંગની, જેમાં હત્યાના ગુનાને પણ અંજામ આપ્યા હોવાનું સામે આવ્યું છે। ઝડપાયેલ ડફેર ગેંગ આપેલા ગુનાઓમાં અંજામના મુખ્ય ગુનાઓ પર નજર કરીએ તો ફેબ્રુઆરી 2020 સ્થળ બનાસકાંઠા, ગુન્હો હાઈવે નજીક હોટલ ઉભેલા ટ્રકમાં લૂંટ ચલાવી, ટ્રક ડ્રાઈવરને છરી વડે બંધક બનાવી ટ્રકમાં રહેલા માલ સામાન સહિત ટ્રક લઈ ફરાર થઈ ગયા હતા। અંદાજિત 8.16 લાખના મુદ્દા માલ ઝૂંટીને લૂંટ્યો હતો। વર્ષ 2011 સ્થળ બ્રાહ્મવાડા ઊંઝા, હાઈવે પર પેશાબ કરવા ઉતરેલા ટ્રક ડ્રાઈવરની તીક્ષ્ણ હથિયાર વડે હત્યા કરી ટ્રકની લૂંટ ચલાવી તેમજ કંડક્ટરને દોરડા વડે બાંધીને ફેંકી દીધો હતો। વર્ષ 2015 સ્થળ ખડી સિદ્ધપુર, હાઈવે પરથી પસાર થતી કાર રોકી તેને તીક્ષ્ણ હથિયાર વડે બંધક બનાવીને કારમાં રહેલા મહિલા સહિતના અન્ય વ્યક્તિઓ પાસે સોનાના દાગીના સહિત રોકડની લૂંટ ચલાવી। વર્ષ 2017 સ્થળ છાપી બનાસકાંઠા, હાઈવે પર કારને પંચર પડતા કારના ટાયરને પંચર કરવા ઉભા રહ્યા કારમાં રહેલ નાની બાળકી પર છરી મૂકીને કારમાં રહેલા વ્યક્તિઓ પાસેથી સોના દાગીના રોકડ તડફાવીને ચલાવી હતી લૂંટ। આ લૂંટ ઘાટ ચોરીના 30 થી વધુ ગુના પરથી તો ક્રાઇમ બ્રાન્ચ પોલીસે ભેદ ઉકેલી ગણતરીના કલાકોમાં ઝૂકેલી દીધો છે। અમારી પાટણ જિલ્લાની એનસીબી ટીમે ગઈકાલે સવારે ખૂંખાર ડફેર ગેંગ કે જે ચોરી લૂંટ ફાળ અને મર્ડર જેવો ગુનાઓમાં સામેલ હતી અને જેણે તાજેતરમાં જ 1 મહિના પૂર્વે પાલનપુર તાલુકામાં 8 લાખ રૂપિયાથી વધુ રકમની લૂંટ ચલાવેલી હતી તથા પાટણના પી ઘણા બધા ગુનાઓમાં વોન્ટેડ હતી તેવી ડફેર ગેંગ કે જેના લોકોના નામ ઉમર સિંધી, સુલેમાન સિંધી અને પીરુ સિંધી છે તેને પકડી પાડવામાં આવેલ છે। આ જે ગેંગ છે તેના જો તાજેતરના કેટલા ગુનાની વાત કરવામાં આવે તો તેમણે પાલનપુરમાં તો લૂંટ કરી છે, એ સાથે સાથે 9 વર્ષ પહેલાં ઊંઝા ખાતે મર્ડર કરેલું હતું અને લૂંટ ચલાવેલી હતી। સિદ્ધપુર ખાતે બી એક લૂંટ કરેલી હતી અને જેમાં એક નાની દીકરીના ગળે છરી મૂકી અને મોટી રકમની લૂંટ કરેલી હતી। આ સિવાય છાપીમાં આવી ગાડીનો કાચ તોડી તેમાંથી 1.5 લાખથી વધુ રકમની લૂંટ કરેલી હતી। આ સિવાય સુલેમાન સિંધી નામનો વ્યક્તિ 2017માં પેરોલ જમ્પ હતો અને ત્યારબાદ તે મળી આવતો ના હતો। આ સિવાય આ ખૂંખાર ગેંગ પાસેથી વધારે ઇન્ટ્રોગેશન કરી અને તેઓએ 30 થી વધુ ગુનાની માહિતી આપેલી છે જે આ પ્રેસ નોટમાં સામેલ છે। આ તમામ ગુનાઓમાં મર્ડર, લૂંટ, ચોરી અને લૂંટફાટ સાથેનું છે। આ લોકોનું વધારે ઇન્ટ્રોગેશન કરતાં આમની જે મોડસ ઓપરેન્ડી જે છે તે એવી રીતના છે કે તેઓ રોજ રાત્રે પોતાની સાથે ગિલોલ, છરી, બ્લેડ અને ધોકા જેવા ઘાતક હથિયારો રાખતા, જો ગાડીમાં કોઈ ઈશ્વર ના મળી આવે તો એના કાચ તોડી તેની અંદરની વસ્તુઓની ચોરી કરવાની, જો કોઈ ગાડી ઊભી રહી જાય છે તો એના મુસાફરોની લૂંટ ચલાવવાની, તેમને મારવાના, જો કોઈ તેમની સામે રજિસ્ટર કરે તો તેનું મર્ડર કરવા સુધીની બી મોડસ ઓપરેન્ડી આ ગેંગ ધરાવે છે। પોલીસ પર પકડવા જાય તો એની પર એસોલ્ટ કરવાની આ લોકોની જૂની આદત છે। આ ખૂંખાર ગેંગને એનસીબીની ટીમ ખૂબ મહેનતથી પકડેલી છે, જેમાં એલસીબી પીઆઈ, પીએસઆઈ અને માનજીભાઈ કે જે અમારા એએસઆઈ છે તેમનો ખૂબ મહત્ત્વનો ભાગ ભજવેલો છે। થેન્ક યુ।
क्राइम ब्रांचની ટીમ જ્યારે હાઈવે પર વોચમાં હતી ત્યારે કેટલાક ઈસમો દેખાયા. તેમનો ચહેરો ખોલતા ઈસમો લૂંટારો હોવાનું સામે આવ્યું હતું. તેમને ઝડપી પાડ્યા. જેમની પૂછપરછ કરતા અસંખ્ય ગુનાનો ભેદ ઉકેલાયો, જેમાં લૂંટ, ચોરી, હત્યાના ગુનાઓને અંજામ આપી ચૂક્યા છે. નેશનલ હાઈવે પર પસાર થતા વાહનોને નિશાનો બનાવતા અને લૂંટ અને ચોરીની હત્યા પણ કરતા. આ ગેંગની એમ તો એવી વાત હતી કે આ ગેંગ ગિલોલ, બ્લેડ, છરીઓ, ઘાતક હથિયારો સાથે રાખતા હાઈવે પર લૂંટ જેવા ગુનાને અંજામ આપતા. તેટલું જ નહીં, જો પોલીસ પણ આ ગેંગને ઝડપવા જાય તો તેમની પાસે રહેલા ઘાતક હથિયારો વડે પોલીસ પર પણ હુમલો કરીને ફરાર થઈ જતા હતા. હાઈવે પર હાહાકાર મચાવતી અને ઘાતક તેમજ જીવલેણ ગુનાઓને અંજામ આપતી ડફેર ગેંગના ત્રણ ઈસમો પાટણ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યા. અસંખ્ય એવા ખતરનાક ગુનાઓ પરથી વણો લુકેલાયો ભેદ પણ ઉકેલી નાખ્યો છે. ઝડપાયેલ ડફર ગેંગના આરોપીના નામ જોઈએ તો ઉમર સુમાર સાયા સિંધી, રહેણાંક છે ગણવાડા સિદ્ધપુર. સુલેમાન ઉર્ફે સલીમ જુમ્મા હસન સિંધી ગણવાડા સિદ્ધપુર, પીરુ સિદ્દગી હયાત સિંધી ગણવાડા સિદ્ધપુર. ઝડપાયેલ ડફર ગેંગ ઉત્તર ગુજરાતમાંથી પસાર થતા નેશનલ હાઈવે પર અવર જવર કરતા વાહનોને ટાર્ગેટ કરતા અને આપતા લૂંટ, ગાડ, ચોરી, હત્યાના ગુનાને અંજામ. તેટલું જ નહીં, ચોંકાવનારી વાત તો એ છે કે જ્યારે પોલીસની ટીમ આ ગેંગને ઝડપવી જતી હતી તો પોલીસની ટીમ પણ તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરતા અને ફરાર થઈ જતા. પાટણ ક્રાઇમ બ્રાન્ચે ડફેર ગેંગ કરેલ 18થી વધુ લૂંટ, ગાડ અને ચોરી તેમજ હત્યા સહિત 30થી વધુ ગુનાનો ભેદ ઉકેલી નાખ્યો છે, જે પૈકી કેટલીક લૂંટ અને ધાડના ગુના તો પોલીસના ચોપડે પણ નથી નોંધાયા. ત્યારે ક્રાઇમ બ્રાન્ચ પોલીસે ટીમને ડફેર ગેંગ હાથ લગતા હવે ઉત્તર ગુજરાતમાંથી પસાર થતા નેશનલ હાઈવે પર લૂંટ અને ધાડના ગુના અટકી જશે. ચેતન રામીનો રિપોર્ટ, પાટણ.